વિદ્યા ભવન કવિતાની આ શ્રેણી યોજી રહી છે, એમાં થોડી ગઝલો રજૂ કરું છું. ગુજરાતી ભાષાના આપ સૌ સુગ્ન ભાવકો છો અને આપને માટે થોડી ચુનંદી ગઝલો, થોડા મુક્તકો અને થોડા શેર રજૂ કરું છું. ગઝલનો મતલબ છે કે આખા નગરની જલતી દિવાલોને કળ વળે, આખા નગરની જલતી દિવાલોને કળ વળે કે ક્યારેક મોડી સાંજે બે માણસ ગળે મળે, કે ક્યારેક મોડી સાંજે બે માણસ ગળે મળે ને એક જ રીતે ગુમાવેલા માણસ ફરી મળે, એક જ રીતે ગુમાવેલા માણસ ફરી મળે કે ઘડિયાળ ઊંધી ચાલવા માંડે જો આ પડે ને દિવાસળી બુઝાય નહીં ત્યાં સુધી બળે, દિવાસળી બુઝાય નહીં ત્યાં સુધી બળે, માણસનું નક્કી નહીં કે એ અટકે કઈ પડે, કે દિવાસળી બુઝાય નહીં ત્યાં સુધી બળે, માણસનું નક્કી નહીં કે એ અટકે કઈ પડે ને ઈચ્છા વિશે મેં ગ્રંથ લખ્યો એક વાક્યમાં, ઈચ્છા વિશે મેં ગ્રંથ લખ્યો એક વાક્યમાં કે ઈચ્છાનું એવું છે કે ફળે યા ન પણ ફળે. ઈચ્છા વિશે મેં ગ્રંથ લખ્યો એક વાક્યમાં કે ઈચ્છાનું એવું છે કે ફળે યા ન પણ ફળે ને નફ્ફટ બનેલો ગાંધીજીનો વાંદરો હવે, નફ્ફટ બનેલો ગાંધીજીનો વાંદરો હવે બહેરો બન્યાનો ડોળ કરી સઘળું સાંભળે, કે નફ્ફટ બનેલો ગાંધીજીનો વાંદરો હવે બહેરો બન્યાનો ડોળ કરી સઘળું સાંભળે ને ખુદની એ વાત સાંભળી શકતું નથી કોઈ, તો બીજાની વાત અહીંયા ભલા કોણ સાંભળે. શેર છે કે મરવામાં કેમ આટલા વર્ષો મેં રાહ જોઈ, મરવામાં કેમ આટલા વર્ષો મેં રાહ જોઈ, બાકી કરું છું કામ બધા બહુ ઉતાવળે, બાકી કરું છું કામ બધા બહુ ઉતાવળે ને મારાથી દૂર કીધા બધા ચાહનારને, મારાથી દૂર કીધા બધા ચાહનારને મારામાં ઉગી નીકળેલા એક બાવળે, મારાથી દૂર કીધા બધા ચાહનારને મારામાં ઉગી નીકળેલા એક બાવળે ને ખુદની અણઆવડતની કવિને ખબર પડી, ખુદની અણઆવડતની કવિને ખબર પડી કે અજવાળું પહેલી વાર મેં જોયું દીવા તળે, ખુદની અણઆવડતની કવિને ખબર પડી કે અજવાળું પહેલી વાર મેં જોયું દીવા તળે ને નિષ્ફળ ન જાશે ચોમાસું આ વર્ષે, કેમ કે નિષ્ફળ ન જાશે ચોમાસું આ વર્ષે કેમ કે આંખોને મારી ભાડે લીધી છે આ વાદળે, કે નિષ્ફળ ન જાશે ચોમાસું આ વર્ષે કેમ કે આંખોને મારી ભાડે લીધી છે આ વાદળે. અને છેલ્લો શેર છે કે પોતાને જગમાં સૌથી દુઃખી માને છે જે જણ, પોતાને જગમાં સૌથી દુઃખી માને છે જે જણ એને કહો કે એકવાર આવી મને મળે, પોતાને જગમાં સૌથી દુઃખી માને છે જે જણ એને કહો કે એકવાર આવી મને મળે. બીજી ગઝલ મતલબ ઇશાદે કે શો ભજવનારાઓને હાઉસફુલ થિયેટર જોઈએ, શો ભજવનારાઓને હાઉસફુલ થિયેટર જોઈએ, લાઈફ જીવનારાને તો એક માત્ર કોર્નર જોઈએ, કે શો ભજવનારાઓને હાઉસફુલ થિયેટર જોઈએ કે લાઈફ જીવનારાઓને એક માત્ર કોર્નર જોઈએ ને એવરીથિંગ ઇઝ ફેર સ્ટીલ જો લાઈફ બેટર જોઈએ, એવરીથિંગ ઇઝ ફેર સ્ટીલ જો લાઈફ બેટર જોઈએ, આપણો પણ લેટ ગો કરવાનો નેચર જોઈએ, કે આપણો પણ લેટ ગો કરવાનો નેચર જોઈએ,
ફ્રેન્ક ફાધર, ગુડ મધર, કેરિંગ ડોટર જોઈએ. ફ્રેન્ક ફાધર, ગુડ મધર, કેરિંગ ડોટર જોઈએ. માંદગીમાં બિગ બ્રધર નહીં, સ્મોલ સિસ્ટર જોઈએ. કે ફ્રેન્ક ફાધર, ગુડ મધર, કેરિંગ ડોટર જોઈએ. કે માંદગીમાં બિગ બ્રધર નહીં, સ્મોલ સિસ્ટર જોઈએ. ને ખૂબ ઊંચે પહોંચનારા એટલું જાણે જ છે, કે ખૂબ ઊંચે પહોંચનારા એટલું જાણે જ છે કે હાઈટ ઉપર ઓક્સિજનના સિલિન્ડર જોઈએ. કે ખૂબ ઊંચે પહોંચનારા એટલું જાણે જ છે, હાઈટ ઉપર ઓક્સિજનના સિલિન્ડર જોઈએ. પ્રેમીઓ જૂના પુરાણા ચાંદથી ખુશહાલ છે. પ્રેમીઓ જૂના પુરાણા ચાંદથી ખુશહાલ છે. એમને ન માર્સ, વિનસ કે જુપિટર જોઈએ. પ્રેમીઓ જૂના પુરાણા ચાંદથી ખુશહાલ છે. એમને ન માર્સ, વિનસ કે જુપિટર જોઈએ. પાણીની સાદી પરબ ક્યાં અમને ફાવે છે હવે? પાણીની સાદી પરબ ક્યાં અમને ફાવે છે હવે? મિનરલ વોટર, કુલર, આરઓ યા ફિલ્ટર જોઈએ. કે પાણીની સાદી પરબ ક્યાં અમને ફાવે છે હવે? મિનરલ વોટર, કુલર, આરઓ યા ફિલ્ટર જોઈએ. દોસ્ત, પહેલાના જમાનામાં તો એક જ માં હતી. કે દોસ્ત, પહેલાના જમાનામાં તો એક જ માં હતી. આજે શીખવા માટે જુદા જુદા ટીચર જોઈએ. આજે શીખવા માટે જુદા જુદા ટીચર જોઈએ. ચલો છે કે જીવવા માટેની પરમિટ કાલે લેવી પણ પડે. જીવવા માટેની પરમિટ કાલે લેવી પણ પડે. હાલ મરવા માટે અમને કોર્ટ ઓર્ડર જોઈએ. જીવવા માટેની પરમિટ કાલે લેવી પણ પડે કે હાલ મરવા માટે અમને કોર્ટ ઓર્ડર જોઈએ. બીજી ગઝલ કે એક આખી જિંદગીનો છે એમાં અભાવ દોસ્ત. એક આખી જિંદગીનો છે એમાં અભાવ દોસ્ત. આ ખાલી જામનું એ વજન છે, ઉઠાવ દોસ્ત. એક આખી જિંદગીનો છે એમાં અભાવ દોસ્ત. આ ખાલી જામનું એ વજન છે, ઉઠાવ દોસ્ત. કે જીરવી શકું છું પૂર્ણ ઉપેક્ષાનો ભાવ, પણ જીરવી શકું છું પૂર્ણ ઉપેક્ષાનો ભાવ, પણ જીરવી નથી શકાતો અધૂરો લગાવ દોસ્ત. કે જીરવી નથી શકાતો અધૂરો લગાવ દોસ્ત. કે દરિયામાં મોજા આવે બધે આવતા નથી. દરિયામાં મોજા આવે બધે આવતા નથી. આમથી જ રાહ જોયા કરે છે તળાવ દોસ્ત. આમથી જ રાહ જોયા કરે છે તળાવ દોસ્ત. કે દરિયા પહાડ આબ માં જો ના સમાય તો, કે દરિયા પહાડ આબમાં જો ના સમાય તો નાની ચબરખીઓમાં પ્રણયને સમાવું દોસ્ત. કે દરિયા પહાડ આબમાં જો ના સમાય તો નાની ચબરખીઓમાં પ્રણયને સમાવ દોસ્ત. તાજા કલમમાં એ જ કે તારા ગયા પછી. તાજા કલમમાં એ જ કે તારા ગયા પછી. બનતો નથી આ શહેરમાં એકે બનાવ દોસ્ત. બનતો નથી આ શહેરમાં એકે બનાવ દોસ્ત. ફૂલોની જેમ ખીલી અવસ્થા ખરી જવું. ફૂલોની જેમ ખીલી અવસ્થા ખરી જવું. અમને મળ્યો છે કેવો નફકરો સ્વભાવ દોસ્ત. કે ફૂલોની જેમ ખીલી અવસ્થા ખરી જવું. અમને મળ્યો છે કેવો નફકરો સ્વભાવ દોસ્ત. કે પીડા અને પ્રણયમાં ફરક ના કશો રહે. પીડા અને પ્રણયમાં ફરક ના કશો રહે. દુખતી રગોને એવી સિફતથી દબાવ દોસ્ત. કે પીડા અને પ્રણયમાં ફરક ના કશો રહે. દુખતી રગોને એવી સિફતથી દબાવ દોસ્ત. છેલ્લો શેર છે કે આ વાત ફક્ત વાત ગણીને કહું છું હું. આ વાત ફક્ત વાત ગણીને કહું છું હું. આ વાતનો તું અર્થ ગમે તે ઘટાવ દોસ્ત. આ વાત ફક્ત વાત ગણીને કહું છું દોસ્ત. આ વાતનો તું અર્થ
ગમે તે ઘટાડો દોસ્ત. બીજી ગઝલ કે જેમણે લખવું હતું તેઓ કલમ લઈને ગયા. જેમણે લખવું હતું તેઓ કલમ લઈને ગયા. કાવ્ય કરનારા તો પોતાને સ્વયં લઈને ગયા. જેમણે લખવું હતું તેઓ કલમ લઈને ગયા. કાવ્ય કરનારા તો પોતાને સ્વયં લઈને ગયા. કે આપવા માટે અમે આખો જન્મ લઈને ગયા. આપવા માટે અમે આખો જન્મ લઈને ગયા. તેઓ એમાંથી ફક્ત ચપટીક અહમ લઈને ગયા. આપવા માટે અમે આખો જન્મ લઈને ગયા. તેઓ એમાંથી ફક્ત ચપટીક અહમ લઈને ગયા. ને ભારે ખમ સામાન લઈ સૌ બેઠા ટાઇટેનિક મહી. ભારે ખમ સામાન લઈ સૌ બેઠા ટાઇટેનિક મહી. સારું છે કે આપણે થોડું કમ લઈને ગયા. કે ભારે ખમ સામાન લઈ સૌ બેઠા ટાઇટેનિક મહી. સારું છે કે આપણે થોડુંક કમ લઈને ગયા. એક પળ મળવાની ફુરસત જેમને મળતી નથી. એક પળ મળવાની ફુરસત જેમને મળતી નથી. તેઓને માટે અમે જન્મો જન્મ લઈને ગયા. તેઓને માટે અમે જન્મો જન્મ લઈને ગયા. કે પૂજા કરનારાઓ પૂજનમાં જ ડૂબેલા રહ્યા. પૂજા કરનારાઓ પૂજનમાં જ ડૂબેલા રહ્યા. ને પ્રસાદી બાકીના લોકો પ્રથમ લઈને ગયા. કે પૂજા કરનારાઓ પૂજનમાં જ ડૂબેલા રહ્યા. ને પ્રસાદી બાકીના લોકો પ્રથમ લઈને ગયા. શેર મેં ફરમાય કે ભાવનો ભૂખ્યો છે ઉપરવાળો એવું સાંભળી. કે ભાવનો ભૂખ્યો છે ઉપરવાળો એવું સાંભળી કેટલાક મૂર્ખાઓ બાનાની રકમ લઈને ગયા. કે ભાવનો ભૂખ્યો છે ઉપરવાળો એવું સાંભળી કેટલાક મૂર્ખાઓ બાનાની રકમ લઈને ગયા. ને આમ આવ્યા તા અહીં અકબંધ ઈચ્છાઓ લઈ. આમ આવ્યા તા અહીં અકબંધ ઈચ્છાઓ લઈ. ને ગયા તો એક ભાંગેલો ભરમ લઈને ગયા. ને ગયા તો એક ભાંગેલો ભરમ લઈને ગયા. અને છેલ્લો શેર છે કે ઘર બળ્યું ખુદનું તો આવી ટાઢમાં લોકો સહિત. ઘર બળ્યું ખુદનું તો આવી ટાઢમાં લોકો સહિત આપણે પણ એક બુઝાયેલી ચલમ લઈને ગયા. કે આપણે પણ એક બુઝાયેલી ચલમ લઈને ગયા. તો બીજી એક ગઝલની ગઝલ છે કે ગીતના ઘેઘૂર ગરમાળામાં ચૂમી છે તને. કે ગીતના ઘેઘૂર ગરમાળામાં ચૂમી છે તને. ને બે ગઝલની વચ્ચેના ગાળામાં ચૂમી છે તને. પર્વતો પાછળ સવારે ને બપોરે ખીણમાં. પર્વતો પાછળ સવારે ને બપોરે ખીણમાં. સાંજ ટાણે પંખીના માળામાં ચૂમી છે તને. સાચું કહું તો આ ગણિત અમથું નથી પાકું થયું. સાચું કહું તો આ ગણિત અમથું નથી પાકું થયું. બે ને બે હોઠોના સરવાળામાં ચૂમી છે તને. કે બે ને બે હોઠોના સરવાળામાં ચૂમી છે તને. કાળી રાતોમાં છુપાઈને ગઝલની આડમાં 5-10 પંક્તિના અજવાળામાં ચૂમી છે તને. કે હાથ જાલી હાથમાં બેઠા ને બત્તી ગુલ થઈ. શેર ગૌર ફરમાયેગા કે હાથ જાલી હાથમાં બેઠા ને બત્તી ગુલ થઈ. તે ક્ષણે સર્જાતા ગોટાળામાં ચૂમી છે તને. કે હાથ જાલી હાથમાં બેઠા ને બત્તી ગુલ થઈ. તે ક્ષણે સર્જાતા ગોટાળામાં ચૂમી છે તને. ને લોકોએ જેમાં ન પગ મૂકવાની ચેતવણી દીધી. લોકોએ જેમાં ન પગ મૂકવાની ચેતવણી દીધી. પગ મૂકીને એ જ કુંડાળામાં ચૂમી છે તને. કે પગ મૂકીને એ જ કુંડાળામાં ચૂમી છે તને. પ્રેમમાં સીધું ને સટ તો કંઈ નથી હોતું કદી. સાવ ગરબડમાં ને ગોટાળામાં ચૂમી છે તને. ये शेर सुनेगा कि पापणों मीचाए ने उगड़े એ પલકારો થતા.
પાંપણો નીચાઈને ઉઘડે એ પલકારો થતા વાર બહુ લાગી તો વચગાળામાં ચૂમી છે તને. કે પાંપણો નીચાઈને ઉઘડે એ પલકારો થતા વાર બહુ લાગી તો વચગાળામાં ચૂમી છે તને. કે મારા જેવા વૃદ્ધ પણ જ્યાં જઈને શિક્ષણ લઈ શકે પ્રેમની એ પ્રાથમિક શાળામાં ચૂમી છે તને. ચલો શેર છે કે ઉષ્ણતા ઋતુઓની છે કે હોઠની એ જાણવા. ઉષ્ણતા ઋતુઓની છે કે હોઠની એ જાણવા મેં ધધકતા ધોમ ઉનાળામાં ચૂમી છે તને. કે ઉષ્ણતા ઋતુઓની છે કે હોઠની એ જાણવા મેં ધધકતા ધોમ ઉનાળામાં ચૂમી છે તને. ને બે ગઝલની વચ્ચેના ગાળામાં ચૂમી છે તને. પ્રેમ એટલે કે સાવ ખુલ્લી આંખોથી થતો મળવાનો વાયદો. પ્રેમ એટલે કે સાવ ખુલ્લી આંખોથી થતો મળવાનો વાયદો. સ્વપ્નમાં પડાય એવો કાયદો. પ્રેમ એટલે કે તારા ગાલોના ખાડામાં ડૂબી જતા મારા 84 લાખ વહાણોનો કાફલો. પ્રેમ એટલે કે સાવ ખુલ્લી આંખોથી થતો મળવાનો વાયદો. ક્યારે નહીં માણી હો, ક્યારે નહીં માણી હો એવી કોઈ મોસમનો કલરવ યાદ આવે એ પ્રેમ છે. દાઢી કરતા જો લોહી નીકળે ને ત્યાં જ કોઈ પાલવ યાદ આવે એ પ્રેમ છે. પ્રેમ એટલે કે સાવ ઘરનો જ એક ઓરડો. હા ઘરનો જ એક ઓરડો ને તોય આખા ઘરથી હલાય દો. પ્રેમ એટલે કે સાવ ખુલ્લી આંખોથી થતો મળવાનો વાયદો. ગઝલનો મતલબ છે કે પહેલા તો એ જુલાઈ અને જૂન બનાવે. પહેલા તો એ જુલાઈ અને જૂન બનાવે ને બાદ ન ભીંજાવાના કાનૂન બનાવે. કે પહેલા તો એ જુલાઈ અને જૂન બનાવે ને બાદ ન ભીંજાવાના કાનૂન બનાવે. કે દીકરીને હજી દોરતા આવડતો નથી ચાંદ. દીકરીને હજી દોરતા આવડતો નથી ચાંદ પણ ડ્રો જો કરાવો તો સરસ મૂન બનાવે. પણ ડ્રો જો કરાવો તો સરસ મૂન બનાવે. કે ભગવાનને વિનવો કે એ માણસ ન બનાવે. ભગવાનને વિનવો કે એ માણસ ન બનાવે. જો મશ્કરી કરવી હો તો કાર્ટૂન બનાવે. કે ભગવાનને વિનવો કે એ માણસ ન બનાવે. જો મશ્કરી કરવી હો તો કાર્ટૂન બનાવે. કે એવા છે લોકો કે જે સંગીત ન જાણે. એવા છે લોકો કે જે સંગીત ન જાણે તો પણ એ મજેદાર કોઈ ધૂન બનાવે. તો પણ એ મજેદાર કોઈ ધૂન બનાવે. છે આપણો આ પ્રેમ કે બચ્ચાની રમત છે. હું ચોકડી દોરું તું તરત શૂન બનાવે. ભગવાનને વિનવો કે માણસ ન બનાવે. જો મશ્કરી કરવી હો તો કાર્ટૂન બનાવે. બીજી ગઝલ કે હૃદયને રસ્તે હું જન્મ્યો હતો ખબર છે તને. રુદનને બદલે હું મલક્યો હતો ખબર છે તને. કે હું તારી લટને કિનારે જ આવીને અટક્યો. હું તારી લટને કિનારે જ આવીને અટક્યો
ક્ષિતિજના ઢાળથી લપસ્યો હતો. ખબર છે તને? બિચારા ઈવ કે આદમને કંઈ ખબર નહોતી. પ્રણય મેં એમને શીખવ્યો હતો. ખબર છે તને? કે બિચારા ઈવ ને આદમને કંઈ ખબર નહોતી. પ્રણય મેં એમને શીખવ્યો હતો. ખબર છે તને? ને મળ્યા જો વાદળા તો સીધા ગટગટાવી ગયો. હું જન્મો જન્મનો તરસ્યો હતો. ખબર છે તને? કે મળ્યા જો વાદળા તો સીધા ગટગટાવી ગયો. હું જન્મો જન્મનો તરસ્યો હતો. ખબર છે તને? ને એ વર્ષોમાં તો રચાઈ નહોતી ભાષા છતાં હું બૂમ પાડીને બોલ્યો હતો. ખબર છે તને? એ વર્ષોમાં તો રચાઈ નહોતી ભાષા છતાં હું બૂમ પાડીને બોલ્યો હતો. ખબર છે તને? ને સમયની શોધ થઈ તેની આગલી સાંજે મેં ઇંતજારને શોધ્યો હતો. ખબર છે તને? કે સમયની શોધ થઈ તેની આગલી સાંજે મેં ઇંતજારને શોધ્યો હતો. ખબર છે તને? બીજી ગરજ કે નિયમો વિરુદ્ધ સ્વર્ગમાં એ છોકરી ગઈ. નિયમો વિરુદ્ધ સ્વર્ગમાં એ છોકરી ગઈ. કાચી વયે જે પ્રેમ કરીને મરી ગઈ. કે નિયમો વિરુદ્ધ સ્વર્ગમાં એ છોકરી ગઈ. કાચી વયે જે પ્રેમ કરીને મરી ગઈ. કે દુનિયા ફરી સિફતથી મને છેતરી ગઈ. દુનિયા ફરી સિફતથી મને છેતરી ગઈ. એ મારી સાવ ખોટી પ્રશંસા કરી ગઈ. એ મારી સાવ ખોટી પ્રશંસા કરી ગઈ. ઓસરતી લાગણી વિશે ફરિયાદ કંઈ નથી. એક પૂરની સપાટી હતી, ઓસરી ગઈ. કે ઓસરતી લાગણી વિશે ફરિયાદ કંઈ નથી. એક પૂરની સપાટી હતી, ઓસરી ગઈ. શેર કે ફૂલોએ કીધા માફ પતંગિયાઓના ગુનાહ. કે ફૂલોએ કીધા માફ પતંગિયાઓના ગુનાહ, પણ ચોકી કરતા કંટકોની નોકરી ગઈ. કે ફૂલોએ કીધા માફ પતંગિયાઓના ગુનાહ, પણ ચોકી કરતા કંટકોની નોકરી ગઈ. જેને નદી કહે છે બધા બીજું કંઈ નથી. અશ્રુની એક ધાર જરા વિસ્તરી ગઈ. કે જેને નદી કહે છે બધા બીજું કંઈ નથી. અશ્રુની એક ધાર જરા વિસ્તરી ગઈ. કે ચાંદો બતાવવા કોઈ લઈ જાય છે કહી. ચાંદો બતાવવા કોઈ લઈ જાય છે કહી. પપ્પાથી ખૂબ દૂર એની દીકરી ગઈ. કે ચાંદો બતાવવા કોઈ લઈ જાય છે કહી. પપ્પાથી ખૂબ દૂર એની દીકરી ગઈ. કે જે વાત હોઠમાંથી ઘણા વર્ષે નીકળી. જે વાત હોઠમાંથી ઘણા વર્ષે નીકળી. એ વાત એક પળમાં હૃદય સોંસરી ગઈ. એ વાત એક પળમાં હૃદય સોંસરી ગઈ. એક જીભ સાચું બોલવા ગઈ ને ફરી ગઈ. એક જીભ સાચું બોલવા ગઈ ને ફરી ગઈ. એકાદ આગ લાગતા પહેલા ઠરી ગઈ. એકાદ આગ લાગતા પહેલા ઠરી ગઈ. ચલો છે કે પોતાને મારી આંખમાં એ જોતા થઈ ગયા. પોતાને મારી આંખમાં એ જોતા થઈ ગયા અને સઘળા અરીસાઓની પથારી ફરી ગઈ. પોતાને મારી આંખમાં એ જોતા થઈ ગયા. સઘળા અરીસાઓની પથારી ફરી ગઈ. કે હા પાડવા વિશે તો વિચારી નથી રહી. હા પાડવા વિશે તો વિચારી નથી રહી. તો વાતને તું કેમ નકારી નથી રહી? તબિયત વિશે તમારી સમાચાર પૂછીએ. હાલત અમારી એટલી સારી નથી રહી. ટૂંકું ને ટચ છે નામ આ મારું ને તે છતાં એકાદ ગમતું નામ તું ધારી નથી રહી. કે આંખોની આ મીઠાશનો એક જ ખુલાસો છે. આંખોની આ મીઠાશનો એક જ ખુલાસો છે. આંસુ વહી જવાથી એ ખારી નથી રહી. કે આંખોની આ મીઠાશનો એક જ ખુલાસો છે કે આંસુ વહી જવાથી એ ખારી નથી રહી. કે પ્રેમીઓને ઉઘાડવા દઈ દીધું આખું આબ. પ્રેમીઓને ઉઘાડવા દઈ દીધું આખું આબ. ચાંદાને સુવા માટે પથારી નથી રહી. કે પ્રેમીઓને ઉઘાડવા દઈ દીધું આખું આબ. ચાંદાને સુવા માટે પથારી નથી રહી. કે હું પણ બની ગયો છું વધુ પડતો પ્રેક્ટિકલ. હું પણ બની ગયો
છું વધુ પડતો પ્રેક્ટિકલ, તું પણ પ્રણયની એવી પૂજારી નથી રહી, કે તું પણ પ્રણયની એવી પૂજારી નથી રહી ને જે ચીજથી વધે છે મારા માન મર્તબા, જે ચીજથી વધે છે મારા માન મર્તબા, એ ચીજ સુખને શાંતિ વધારી નથી રહી. જે ચીજથી વધે છે મારા માન મર્તબા, એ ચીજ સુખને શાંતિ વધારી નથી રહી. છલોશે છે કે શ્રોતાઓ પણ ક્યાં પહેલા જેવી દાદ આપે છે, શ્રોતાઓ પણ ક્યાં પહેલા જેવી દાદ આપે છે ને કવિમાએ પહેલા જેવી ખુમારી નથી રહી, કવિમાએ પહેલા જેવી ખુમારી નથી રહી. બીજે કે કે પરાજય ચાલશે પણ આ સ્થિતિ જીરવી નથી શકતા, પરાજય ચાલશે પણ આ સ્થિતિ જીરવી નથી શકતા, કે અંતે યુદ્ધ બેમાંથી કોઈ જીતી નથી શકતા, કે અંતે યુદ્ધ બેમાંથી કોઈ જીતી નથી શકતા. ને બિચારા એ નથી જે પ્રેમ મેળવવાને તડપે છે, બિચારા એ નથી જે પ્રેમ મેળવવાને તડપે છે, બિચારા એવો છે જે કોઈને ચાહી નથી શકતા, બિચારા એ નથી જે પ્રેમ મેળવવાને તડપે છે, બિચારા એ છે જેઓ કોઈને ચાહી નથી શકતા. અમુક વેપારીઓ અફસોસ રાખે છે એ બાબતનો, કે અમુક વેપારીઓ અફસોસ રાખે છે એ બાબતનો કે તે દરિયા અને આકાશને વેચી નથી શકતા, ખાલી જમીન જ વેચી શકે છે. કે અમુક વેપારીઓ અફસોસ રાખે છે એ બાબતનો કે દરિયા અને આકાશને વેચી નથી શકતા. એ શેખ લાચવા કે બધી ઊંચાઈઓને આંબવી સહેલી છે પણ લોકો, કે બધી ઊંચાઈઓને આંબવી સહેલી છે પણ લોકો લપસણા માર્ગ હોવાથી ઉપર પહોંચી નથી શકતા. કે બધી ઊંચાઈઓને આંબવી સહેલી છે પણ લોકો લપસણા માર્ગ હોવાથી ઉપર પહોંચી નથી શકતા. કે સુખી લોકોને બીજા કેમ છે એની નથી પરવા, સુખી લોકોને બીજા કેમ છે એની નથી પરવા, ને દુઃખી લોકો બીજાને કેમ છો પૂછી નથી શકતા. કે મનોવિજ્ઞાન શા માટે બધા સમજી નથી શકતા, કે મનોવિજ્ઞાન શા માટે બધા સમજી નથી શકતા. મનોવિજ્ઞાની પણ એ વાત સમજાવી નથી શકતા, કે મનોવિજ્ઞાન શા માટે બધા સમજી નથી શકતા, કે મનોવિજ્ઞાની પણ એ વાત સમજાવી નથી શકતા. ને તમે નક્કી કરો તો જઈ શકો નેપચ્યુન પર, કિંતુ તમે નક્કી કરો તો જઈ શકો નેપચ્યુન પર, કિંતુ તમારા પાડોશીના સ્વપ્નમાં આવી નથી શકતા. કે તમે નક્કી કરો તો જઈ શકો નેપચ્યુન પર, કિંતુ તમારા પાડોશીના સ્વપ્નમાં આવી નથી શકતા. કે બધાએ જાગરણ કેવળ વિરહ માટે નથી હોતા, બધાએ જાગરણ કેવળ વિરહ માટે નથી હોતા. દિવસભર ઘોરે એ પણ રાતના ઊંઘી નથી શકતા. કે બધાએ જાગરણ કેવળ વિરહ માટે નથી હોતા, કે દિવસભર ઘોરે એ પણ રાતના ઊંઘી નથી શકતા. ને ગઝલકારોને બડબડતા કરી દો બંધ ને કહી દો, ગઝલકારોને બડબડતા કરી દો બંધ ને કહી દો, તમે દુનિયાને શું પોતાને પણ બદલી નથી શકતા. કે તમે દુનિયાને શું પોતાને પણ બદલી નથી શકતા. સમસ્યા ઝેરના ઉત્પાદકોની એ છે કે તેઓ, સમસ્યા ઝેરના ઉત્પાદકોની એ છે કે તેઓ બીજાને ખૂબ પીવડાવે ને ખુદ ચાખી નથી શકતા. કે બીજાને ખૂબ પીવડાવે ને ખુદ ચાખી નથી શકતા. ચલો માની લીધું કે જિંદગી આખી આ નાટક છે, ન ગમતા દ્રશ્ય પર પડદો છતાં પાડી નથી શકતા. ચલો છે કે ઘણી હોનારતો બહુ અંદર થાય છે એવી, કે જ્યાં રાહત આપનારાઓ કદી પહોંચી નથી શકતા, જ્યાં રાહત આપનારાઓ કદી પહોંચી નથી શકતા. બીજી ગઝલ અમૃત ઘાયલ સ્વર્ગસ્થ મહાકવિ, મોટા ગઝલકાર, એમની પંક્તિ પર લખેલી તરી ગઝલ છે કે અડધી ઝૂકેલી એની પાંપણ મને ગમે છે, અડધી ઝૂકેલી એની
પાંપણ મને ગમે છે, એટલે કે નજરોનું માપ સરનું વિતરણ મને ગમે છે. નજરોનું માપ સરનું વિતરણ મને ગમે છે. કંઈ ખાસ તેઓ નહોતા તો પણ મને ગમે છે. કંઈ ખાસ તેઓ નહોતા તો પણ મને ગમે છે. હજારોમાંથી કેવળ એક જણ મને ગમે છે. સુંદર છો આપ એવું બોલી નથી શકાતું. સુંદર છો આપ એવું બોલી નથી શકાતું તો કહું છું કે તમારું પેરણ મને ગમે છે. કે સુંદર છો આપ એવું બોલી નથી શકાતું તો કહું છું કે તમારું પેરણ મને ગમે છે. ને પાગલ મને કહે છે કે દુનિયા છે આખી પાગલ. પાગલ મને કહે છે કે દુનિયા છે આખી પાગલ. કે આ ગાંઠપણમાં રહેલું ડાપણ મને ગમે છે. કે પાગલ મને કહે છે કે દુનિયા છે આખી પાગલ. આ ગાંઠપણમાં રહેલું ડાપણ મને ગમે છે. કે જેનાથી છૂટવા હું કોશિશ કરું છું કાયમ. અંદરથી એ જ સઘળા વળગણ મને ગમે છે. કે અંદરથી એ જ સઘળા વળગણ મને ગમે છે. કે નિશ્વાસ આહ ડુસકા ચીસોને ચૂપ કરે છે. નિશ્વાસ આહ ડુસકા ને ચીસોને ચૂપ કરે છે. કાયમ ખખડતા રહેતા વાસણ મને ગમે છે. કે કાયમ ખખડતા રહેતા વાસણ મને ગમે છે. સાંભળવું જો પડે તો ગમતું નથી જરાય, પણ આપવાનું હો તો ભાષણ મને ગમે છે. પણ આપવાનું હો તો ભાષણ મને ગમે છે. છે કે એ 10 ગણા વધારે ચુંબન કરી શકે છે. એ 10 ગણા વધારે ચુંબન કરી શકે છે. બસ માત્ર આ વિચારે રાવણ મને ગમે છે. એ 10 ગણા વધારે ચુંબન કરી શકે છે. બસ માત્ર આ વિચારે રાવણ મને ગમે છે. સાથે પ્રવાસ કરવાની જીદ છોડી દેતું ઉત્તર તને ગમે છે અને દક્ષિણ મને ગમે છે. કે અંતે બધાએ ખાધું પીધું ને રાજ કીધું. ગઝલનો છેલ્લો શેર છે કે અંતે બધાએ ખાધું પીધું ને રાજ કીધું. છેલ્લું નવલકથાનું પ્રકરણ મને ગમે છે. કે અંતે બધાએ ખાધું પીધું ને રાજ કીધું. છેલ્લું નવલકથાનું પ્રકરણ મને ગમે છે. કિસ્સો કેવો સરસ મજાનો છે. બેઉ વ્યક્તિ સુખી થયાનો છે. પલ્લું તારી તરફ નમ્યાનો તને મને આનંદ ઊંચે ગયાનો છે. મુકુલ ચોકસી, ડૉક્ટર મુકુલ ચોકસી. જન્મસ્થળ સુરત, કર્મભૂમિ સુરત. સુરતની જમીન કવિ અને ગઝલકારો માટે ઘણી ફળદ્રુપ રહી છે. મુકુલના પિતા મનહરલાલ ચોકસી એક ગઝલકાર અને પિતા તુલ્ય ભગવતી કુમાર શર્મા. એટલે સ્વાભાવિક છે કે બંનેનું માર્ગદર્શન મુકુલને મળ્યું હોય. પણ મુકુલની ગઝલો ભીંત ફાડીને ઉગેલા પીપળા જેવી છે. એમાં મનહરભાઈ અને ભગવતીભાઈની કોઈ અસર દેખાતી નથી. મુકુલના સ્વભાવની બે ખાસિયત. એક તો નિખાલસતા અને બીજું ન ફિકરાઈ. પણ મુકુલનો ગઝલ સાથેનો સંબંધ લોલક જેવો છે. ક્યારેક એકદમ નજીક તો ક્યારેક એકદમ દૂર. જન્મ 1959 અને પહેલો સંગ્રહ તરન્નુમ આવ્યો 1981માં. એટલે 22 વર્ષે જ્યારે હજી બધા ગઝલનો ગ શીખતા હોય ત્યારે એ ઉંમરમાં મુકુલનો પહેલો સંગ્રહ આવ્યો અને એ સંગ્રહની બધે જ નોંધ લેવાઈ. એટલે એ સમય હતો गजल एकदम नजीकनो. पर्वत से निकले जब झरना, हाल न पूछो पानी का.
पर्वत से निकले जब झरना, हाल न पूछो पानी का, आई ना बनती है नदियां जाके कहीं मैदानों में, आई ना बनती है नदियां जाके कहीं मैदानों में। તરન્નુમમાં તાજા ફૂટેલા ઝરણાના પાણી જેવા શબ્દો ઉછળકૂદ કરતા દેખાય છે. કોઈ પ્રભાવશાળી કવિ આવે ત્યારે સાથે પોતાની રજૂઆત લાવે, પોતાનો શબ્દકોશ લાવે અને પોતાના પ્રતીકો પણ લાવે. મુકુલ કહે છે, પૂછ્યું મેં કોણ છે, ઉત્તર મળ્યો યયાતિ છે. પૂછ્યું મેં કોણ છે, ઉત્તર મળ્યો યયાતિ છે. ને બહાર જોઉં તો આખી મનુષ્ય જાતિ છે, ને બહાર જોઉં તો આખી મનુષ્ય જાતિ છે. બીજો એક એ મુકુલનો શેર જોઈએ. ભૂલી પડેલી નર્તકીઓનું કોઈ રુદન, ભૂલી પડેલી નર્તકીઓનું કોઈ રુદન, ધીમું પડી ગયું ને બન્યું છેવટે અમન, ધીમું પડી ગયું ને બન્યું છેવટે અમન. બીજી પણ એક ઘટના બને છે કે આગળ જે વાત કહેવાઈ ગઈ હોય એને કવિ તદ્દન નવી રીતે રજૂ કરે છે. વાત કોઈ ખાસ નથી, જાણીતી વાત છે કે કવિને એની પ્રિયતમા મળતી નથી, જાણીતી વાત છે. જેમ ગાલિબ કહે છે, ये નથી हमारी किस्मत के विसाले यार होता, जो और जीते रहते यही इंतजार होता. અને મરીઝનો શિરમોર શેર, હું તને જોતે તો દુનિયાને પછી જોતે નહીં, હું તને જોતે તો દુનિયાને પછી જોતે નહીં. તું મને જોતે તો જોતી થઈ જતે દુનિયા મને, તું મને જોતે તો જોતી થઈ જતે દુનિયા મને. હવે આ જ વાત મુકુલ ચોકસી કઈ રીતે કરે છે એ જુઓ તમે. એ કહે છે, આ ઠૂંઠું વૃક્ષ એ આશામાં દિન વિતાવી શકે, આ ઠૂંઠું વૃક્ષ એ આશામાં દિન વિતાવી શકે. પરણવા જેવડી મોસમનું માગું આવી શકે, પરણવા જેવડી મોસમનું માગું આવી શકે. બીજો એક દાખલો લઈએ. રમેશ પારેખની ગઝલ છે, એકલા સાંજે બગીચે બેસવું શું ચીજ છે. ને એમાં આગળ કહે છે, રોજ આંખે આખું છાપું પી જવું શું ચીજ છે. વૃદ્ધાવસ્થાનું એક ગમગીન ચિત્ર છે. જ્યારે મુકુલ ચોકસી બુઢાપાને કઈ રીતે સ્વીકારવાની વાત કરે છે, એ કહે છે, અવસ્થા આવશે, આંખોને ચશ્માની ગરજ રહેશે. અવસ્થા આવશે, આંખોને ચશ્માની ગરજ રહેશે. ને હોઠો પર પુરાણા ગીતની કોઈ તરજ રહેશે, ને હોઠો પર પુરાણા ગીતની કોઈ તરજ રહેશે. તરન્નુમના કેટલાક શેરો આજે પણ એટલા જ તાજા લાગે છે. શેર છે, પૂર માટે માત્ર સ્થાનિક વાદળો પૂરતા નથી, પૂર માટે માત્ર સ્થાનિક વાદળો પૂરતા નથી. કંઈક ઉપરવાસમાં વરસાદ જેવું જોઈએ, કંઈક ઉપરવાસમાં વરસાદ જેવું જોઈએ. બીજો એક શેર, કોઈના ઘરે જઈએ, બેલ મારીએ અને બારણા પર સ્વર્ગસ્થ વડીલનું નામ વાંચીએ ત્યારે આ શેર યાદ આવે. કહે છે, આજે જે છે તે આવતીકાલે થશે હતા, આજે જે છે તે આવતીકાલે થશે હતા. તકતીઓ દ્વાર પર અને વ્યક્તિઓ લાપતા, તકતીઓ દ્વાર પર અને વ્યક્તિઓ લાપતા. બીજો શેર, સમયની શોધ થઈ
તેની આગલી સાંજે, સમયની શોધ થઈ એની આગલી સાંજે મેં ઇંતજારને શોધ્યો હતો. ખબર છે તને? મેં ઇંતજારને શોધ્યો હતો. ખબર છે તને? અહીં કવિ કદાચ એમ કહેવા માંગે છે કે મારો ઇંતજાર સમયમાં માપી નહીં શકો. પછી અચાનક મુકુલનું લોલક એને ગઝલથી દૂર લઈ જાય છે. કદાચ મેડિકલ અભ્યાસના કારણે, કદાચ એમ જ તે એટલી હદ સુધી વૈરાગ આવી ગયો કે ગઝલો લખેલી ચોપડી એણે તાપીની નદીમાં ફેંકી દીધી. અરે ભાઈ, ભલા માણસ, તારા ઘરમાં કોઈ ખાલી ખાનું વગેરે હતું કે નહીં? એમાં મૂકી રાખ્યું તો શું વાંધો હતો? પણ નહીં. ખેર, લોલક હતું, પાછું ગઝલ તરફ આવ્યું. એ જુદી વાત છે કે તારી જ વાત હું કોઈ વખત જવા દઉં, કોઈ વખત કરું. એ જુદી વાત છે કે તારી જ વાત હું કોઈ વખત જવા દઉં, કોઈ વખત કરું. અને સંગ્રહ આવ્યો, આજથી પત્રોને બદલે લખજે નક્ષત્રો સજનવા. પહેલા વાત કરી એમ ઝરણાનું પાણી હવે સ્થિર થયું. ગુજરાતી ભાષાના બેમિસાલ શેર અને ગઝલો મળી. શેર છે, ને કાફલાઓ સ્પર્શના ચાલ્યા ગયા પછી, ને કાફલાઓ સ્પર્શના ચાલ્યા ગયા પછી, રૂવે રૂવે આ કોનો રઝળપાટ છે હવે? રૂવે રૂવે આ કોનો રઝળપાટ છે હવે? ઉન્માદના તખલ્લુસથી લખેલી ગઝલો. ઉન્માદ મારી જેમ અટુલો ન આવજે, ઉન્માદ મારી જેમ અટુલો ન આવજે, કવિતાની પેલે પારના ડુસકાઓ લાવજે, કવિતાની પેલે પારના ડુસકાઓ લાવજે. ને શેર કે જેવા સહજ મળાય ને છૂટા પડાય છે, જેવા સહજ મળાય ને છૂટા પડાય છે, એવા સહજ એક ક્ષણ પછી ક્યાં રહી શકાય છે? એવા સહજ એક ક્ષણ પછી ક્યાં રહી શકાય છે? ઐશ્વર્ય હો અલસનું, ઉપર તિલક તમસનું, ઉન્માદ કેવું રક્તિમ છે આ રૂપ આ રજસનું, પેટાઓ પાંદ પાંદે આ તળપદા તરન્નુમ, બુઝાવો ધીમે ધીમે આ તાપણું તરસનું. પેટાઓ પાંદ પાંદે આ તળપદા તરન્નુમ, બુઝાવો ધીમે ધીમે આ તાપણું તરસનું. સજનવા નામની એક દીર્ઘ નઝમના કેટલીક પંક્તિઓ જોઈએ. કહે છે, ના કશાનું જ્ઞાન નવકો શાસ્ત્રના પંડિત સજનવા, ના કશાનું જ્ઞાન નવકો શાસ્ત્રના પંડિત સજનવા, બસ નર્યા વિસ્મયની વાણીથી અમે મંડિત સજનવા, બસ નર્યા વિસ્મયની વાણીથી અમે મંડિત સજનવા. પૂર્વમાં પ્રજળે પીડા, દક્ષિણમાં દાવાનળ સજનવા, પૂર્વમાં પ્રજળે પીડા, દક્ષિણમાં દાવાનળ સજનવા. મળવું હો તો આ દિશા ચક્રોની બહાર મળ સજનવા, મળવું હો તો આ દિશા ચક્રોની બહાર મળ સજનવા. શોધવા મુજને લો રણ, યા જળનો રાશી લો સજનવા, સીમના એક એક ટવકાની તલાશી લો સજનવા, સીમના એક એક ટવકાની તલાશી લો સજનવા. બે અમારા દ્રક સજનવા, બે તમારા દ્રક સજનવા, બે અમારા દ્રક સજનવા, બે તમારા દ્રક સજનવા. વચ્ચેથી ગાયબ પછી બાકીનું આખું જગ સજનવા, વચ્ચેથી ગાયબ પછી બાકીનું આખું જગ સજનવા. કોરા અંતરપટના કંઈ ઓછા નથી કામણ સજનવા, કોરા અંતરપટના કંઈ ઓછા નથી કામણ સજનવા. આપણે નાહક ઉપર શા કરવા ચિત્રામણ સજનવા, આપણે નાહક ઉપર શા કરવા ચિત્રામણ સજનવા. આ પછી હમણાં ફરીથી મુકુલનું લોલક એને ગઝલથી દૂર લઈ ગયું છે. મુકુલ પાછો જમણા હાથમાં કલમ પકડે અને વધારે ગઝલો અને શેર આપે એવું ઈચ્છીએ
એક શેર જે મુકુલ પણ ભૂલી ગયો છે અને તાપીના તળિયે પડ્યો છે, પણ મને યાદ છે, એનાથી મારું વક્તવ્ય સમાપ્ત કરું. એ શેર એ છે કે મુકુલ રોકતા આવડી જો શકે તો, મુકુલ રોકતા આવડી જો શકે તો, હજુ જળ છે પાછી જતી વાદળીમાં, હજુ જળ છે પાછી જતી વાદળીમાં, મુકુલ રોકતા આવડી જો શકે તો, હજુ જળ છે પાછી જતી વાદળીમાં. ગઝલનો મતલબ છે કે મોતના સૌથી સહેલા રસ્તા લઈ આવ્યો, મોતના સૌથી સહેલા રસ્તા લઈ આવ્યો, વ્યાજ ચૂકવવા વ્યાજે રૂપિયા લઈ આવ્યો, કે વ્યાજ ચૂકવવા વ્યાજે રૂપિયા લઈ આવ્યો, ને મેં જીવનને સમજવા એક ગઝલ વાંચી, મેં જીવનને સમજવા એક ગઝલ વાંચી, ને તું ઇતિહાસ ભૂગોળના થોથા લઈ આવ્યો, કે તું ઇતિહાસ ભૂગોળના થોથા લઈ આવ્યો, અથવા ભૂગોળના ગોથા લઈ આવ્યો. હવે તો ઇતિહાસ ભૂગોળ નથી લાવતું કોઈ. ને ફોર્બ્સની યાદીમાં એ બહુ ઊંચે પહોંચ્યો, ફોર્બ્સની યાદીમાં એ બહુ ઊંચે પહોંચ્યો, એકડા પાછળ જે બહુ મીંડા લઈ આવ્યો, ફોર્બ્સની યાદીમાં એ બહુ ઊંચે પહોંચ્યો, એકડા પાછળ જે બહુ મીંડા લઈ આવ્યો, કે વાંદરાને જો મેં નિસરણી નહીં આપી, વાંદરાને જો મેં નિસરણી નહીં આપી તો એ એસ્કેલેટર મોંઘા લઈ આવ્યો. વાંદરાને નિસરણી આપી નહીં આપવી જોઈએ, પણ હવે આપવી જ જોઈએ માનું છું, કે વાંદરાને જો મેં નિસરણી નહીં આપી તો એ એસ્કેલેટર મોંઘા લઈ આવ્યો. અને ગામના ગીત લખનારથી તો એ વધુ સારો, ગામના ગીત લખનારથી તો એ વધુ સારો, ગામ જઈ જે ધૂળને ઢેફા લઈ આવ્યો, કે ગામ જઈ જે ધૂળને ઢેફા લઈ આવ્યો. પછી વર્ચ્યુઅલ એક્ચ્યુઅલ વચ્ચે બહુ ફરક હોય છે. એની વાત છે કે બીજો ગઝલનો શેર છે કે આડ અસર થઈ જાય દવાની એ બીકે, એ મંત્રેલા દોરા ધાગા લઈ આવ્યો, કે આડ અસર થઈ જાય દવાની એ બીકે, એ મંત્રેલા દોરા ધાગા લઈ આવ્યો. અને એક દિવસ તો જોવા જેવી વાત બની કે આંખ ગુમાવીને હું ચશ્મા લઈ આવ્યો, એક દિવસ તો જોવા જેવી વાત બની કે આંખ ગુમાવીને હું ચશ્મા લઈ આવ્યો. બીજી ગઝલ છે કે નિર્દોષતાને રહેવા દો પુરવાર નહીં કરો, નિર્દોષતાને રહેવા દો પુરવાર નહીં કરો, છો શાંત એ બતાવવા તકરાર નહીં કરો, કે નિર્દોષતાને રહેવા દો પુરવાર નહીં કરો, છો શાંત એ બતાવવા તકરાર નહીં કરો, આધાર સાથે લિંક વગર નહીં જીવી શકાય, સાહેબ અમને એવા નિરાધાર નહીં કરો, કે દરકાર તેઓ આપની લેતા થઈ જશે, આખા જગતની આપ જો દરકાર નહીં કરો, કે દરકાર તેઓ આપની લેતા થઈ જશે, આખા જગતની આપ જો દરકાર નહીં કરો. ને શોધો નવી દવાઓ પણ એને ખપાવવા, આ શેર હું મને જ અર્પણ કરું છું, કે શોધો નવી દવાઓ પણ એને ખપાવવા, આખા ને આખા ગામોને બીમાર નહીં કરો, કે શોધો નવી દવાઓ પણ એને ખપાવવા, આખા ને આખા ગામને બીમાર નહીં કરો. ને ફેશન પરેડ જેમ ઉઠમણામાં આવો નહીં. ઘણા લોકો એવા અદ્ભુત શ્વેત વસ્ત્રોમાં આવતા હોય છે, કે ફેશન પરેડ જેમ ઉઠમણામાં આવો નહીં, ને ચીયર્સ થાય એ રીતે ચિત્કાર નહીં કરો, ફેશન પરેડ જેમ ઉઠમણામાં આવો નહીં, ને ચીયર્સ લાગે એ રીતે ચિત્કાર નહીં કરો. ને જીવનમાં કંઈક કરવાનું મન થાય તો કરો, જીવનમાં કંઈક કરવાનું મન થાય તો કરો, જીવનમાં કંઈક કરવાનો નિર્ધાર નહીં કરો, જીવનમાં કંઈક કરવાનું મન થાય તો કરો, જીવનમાં કંઈક કરવાનો નિર્ધાર નહીં કરો. બીજી ગઝલ છે કે હું જે કંઈ ગઝલોમાં લખું છું, હું કંઈ જે ગઝલોમાં લખું એવું ક્યાં મારી અંદર છે, હું જે કંઈ ગઝલોમાં લખું એવું ક્યાં મારી અંદર છે,
તું પણ ફોટામાં દેખાય છે એટલી થોડી સુંદર છે. તું પણ ફોટામાં દેખાય છે એટલી થોડી સુંદર છે કે એક ગાળમાં ચેન અને એક પેગમાં સુખનો સાગર છે. આ તો મારા સુરતમાં જ ચાલે એવું શેર છે, પણ ચલાવી લઈએ કે એક ગાળમાં ચેન. ઘણા લોકો છે ત્યાં સુધી ચેન નથી પડતું જ્યાં સુધી એક સુરતી નહીં સંભળાવે ત્યાં સુધી. ઘણા લોકોને એક પેગ નહીં લે ત્યાં સુધી ઊંઘ નથી આવતી. કે એક ગાળમાં ચેન અને એક પેગમાં સુખનો સાગર છે ને એક દવાની ટીકડીમાં લાખો લોકોની નિંદર છે. કે એક દવાની ટીકડીમાં લાખો લોકોની નિંદર છે કે સંબંધોની ઇમારત ચણનારાઓ શું એ જાણે છે? સંબંધોની ઇમારત ચણનારાઓ શું એ જાણે છે? સંબંધો પોતે જ ઘણા દુઃખ દર્દનું એપી સેન્ટર છે. કે સંબંધો પોતે જ ઘણા દુઃખ દર્દનું એપી સેન્ટર છે. કે દુનિયા સર કરવા નીકળ્યા એક શેરી પણ સર થઈ ન શકી. દુનિયા સર કરવા નીકળ્યા એક શેરી પણ સર થઈ ન શકી. ઘર ભેગા થઈ ગયેલા અહીંયા આવા કંઈક સિકંદર છે ને વારંવાર ખબર અંતર પૂછો જો કોઈ તો સમજી લો. વારંવાર ખબર અંતર પૂછે જો કોઈ તો સમજી લો કે દોસ્ત તમારા બંને વચ્ચે ખૂબ વધારે અંતર છે. વારંવાર ખબર અંતર જો પૂછે કોઈ તો સમજી લો કે દોસ્ત તમારા બંને વચ્ચે ખૂબ વધારે અંતર છે. ને દરેક વાતમાં વાંધા કાઢી મોઢા બગાડે એને કહો કે દરેક વાતમાં વાંધા કાઢી મોઢા બગાડે એને કહો કરવા જો ઉપવાસ તો જા દિલ્હીમાં જંતર મંતર છે. કરવા હો ઉપવાસ તો જા દિલ્હીમાં જંતર મંતર છે. કે ભૂત ભાવિને વર્તમાનમાં ટુકડા થઈને તૂટે છે. આપણે તોડીએ છીએ સમયને કે આ ભૂતકાળ, આ વર્તમાન, આ ભવિષ્યકાળ. કે ભૂત ભાવિને વર્તમાનમાં ટુકડા થઈને તૂટે છે. આપણને એવું લાગે છે કાળ સળંગ નિરંતર છે. કે આપણને એવું લાગે છે કાળ સળંગ નિરંતર છે. કે હું ઉગતો સૂરજ પૂજું છું કેમ કે મારી આંખોમાં. હું ઉગતો સૂરજ પૂજું છું કેમ કે મારી આંખોમાં સૂર્યોદય વેળાએ બહુ તકલીફથી આવતી નિંદર છે. હું ઉગતો સૂરજ પૂજું છું કેમ કે મારી આંખોમાં સૂર્યોદય વેળાએ બહુ તકલીફથી આવતી નિંદર છે. આખી રાત જાગ્યા પછી જ્યારે ઊંઘ આવે છે સૂર્યોદય હોય વિચારો ઉગતા સૂરજ પૂજે ને. તો બીજી ગઝલ કે જરા જોજો રમતવીરોને કોઈ હામ ના થઈ જાય. કે જરા જોજો રમતવીરોને કોઈ હામ ના થઈ જાય. રમત કરતા નિયમ જ્યારે વધારે કામ ના થઈ જાય. કે રમત કરતા નિયમ જ્યારે વધારે કામના થઈ જાય. ફક્ત વનવાસ ભોગવવાથી કોઈ રામ ના થઈ જાય. ફક્ત વનવાસ ભોગવવાથી કોઈ રામ ના થઈ જાય. ને બાંસુરી વગાડી જાણવાથી શ્યામ ના થઈ જાય. ને બાંસુરી વગાડી જાણવાથી શ્યામ ના થઈ જાય. કે નથી હોતા જરાય કામના બસ નામના રહે છે. ખાલી નામનો છે આ તો. કે વિના નથી હોતા જરાય કામના બસ નામના રહે છે. વિના કારણ અમુક લોકોની જ્યારે નામના થઈ જાય. વિના કારણ અમુક લોકોની જ્યારે નામના થઈ જાય. ગઝલનો શેર છે કે વધે બેફામ રીતે પ્રેમ તો પીડા બની જાય. दर्द का हद से गुजरना है दवा हो जाना એવું નથી. એથી ઊંધું છે. વધે બેફામ રીતે પ્રેમ તો પીડા બની જાય. અને પ્રેમ જ નહીં કહેવાય જો બેફામ ન થઈ જાય. કે વધે બેફામ રીતે પ્રેમ તો પીડા બની જાય. અને પ્રેમ જ નહીં કહેવાય જો બેફામ ન થઈ જાય. નથી મારી શકાતા શેર કેવળ શેર કહેવાથી. નથી મારી શકાતા શેર કેવળ શેર કહેવાથી. ને અમથા અક્ષરો લખવાથી અક્ષરધામ ના થઈ જાય. ને અમથા
અક્ષરો લખવાથી અક્ષરધામ ન થઈ જાય. કવિતા ઘૂંટી ઘૂંટીને લખો એ વાત સારી છે. કવિતા ઘૂંટી ઘૂંટીને લખો એ વાત સારી છે, પરંતુ ધ્યાનમાં રાખો કે વ્યાયામ ન થઈ જાય. પરંતુ ધ્યાનમાં રાખો કે વ્યાયામ ના થઈ જાય. છેલ્લો શેર છે કે ભલેને રૂપિયા ખર્ચીને આપ ઇજ્જત ખરીદી લો. ભલે ને સોશિયલ મીડિયા ઉપર હવે આ બધું બહુ કોમન છે કે તમે તમારી પોસ્ટને બૂસ્ટ કરો પૈસા આપીને, કે ભલે ને રૂપિયા ખર્ચીને આપ ઇજ્જત ખરીદી લો, પછી બગડે તો OLX પર લીલામ ના થઈ જાય. કે ભલે ને રૂપિયા ખર્ચીને આપ ઇજ્જત ખરીદી લો, પછી બગડે તો OLX પર લીલામ ના થઈ જાય. અને બીજે ગઝલ કે બદલીને હેર સ્ટાઇલ યુવાનો ચલાવે છે. કે બદલીને હેર સ્ટાઇલ યુવાનો ચલાવે છે ને લાઈફ સ્ટાઇલ બદલીને વૃદ્ધો ચલાવે છે. કે બદલીને બદલાવ કહીએ ને આપણે, બદલાવ જીવનમાં બહુ મહત્વનો છે. બધા પોતપોતાની રીતે બદલાવ કરતા હોય છે. કે બદલીને હેર સ્ટાઇલ યુવાનો ચલાવે છે ને લાઈફ સ્ટાઇલ બદલીને વૃદ્ધો ચલાવે છે. કે એવી રીતે તું આપણો સંબંધ નહીં ચલાવ, એવી રીતે તું આપણો સંબંધ નહીં ચલાવ કે સરકાર જેમ દેશને રાજ્યો ચલાવે છે. એવી રીતે તું આપણો સંબંધ નહીં ચલાવ કે સરકાર જેમ દેશને રાજ્યો ચલાવે છે. કે ઈશ્વર થઈ ગયો છે રિટાયર્ડ ક્યારનો, ઈશ્વર તો થઈ ગયો છે રિટાયર્ડ ક્યારનો, ટાઈમપાસ કરવા દુનિયા મસ્તો ચલાવે છે. ઈશ્વર થઈ ગયો છે રિટાયર્ડ ક્યારનો, ટાઈમપાસ કરવા દુનિયા મસ્તો ચલાવે છે. કરતો રહે સમય બધી ફરિયાદોનો નિકાલ. ટાઈમ ઇઝ અ સોલ્યુશન વાત કરીએ આપણે. કરતો રહે સમય બધી ફરિયાદનો નિકાલ, બાકી બચ્યા તે કેસોને કોર્ટો ચલાવે છે. એ કરતો રહે સમય બધી ફરિયાદોનો નિકાલ ને બાકી બચ્યા તે કેસોને કોર્ટો ચલાવે છે. તિકડમ બાજોની સંખ્યા ઘટી ગઈ છે કેમ કે તિકડમ હવેથી કહેવાતા સંતો ચલાવે છે. કે મારા સહિત ઘણા ગયા સેવા યજ્ઞમાં જે કાર્ય અહીંનો જાણીતો ગઠિયો ચલાવે છે. ક્યારેક ને ક્યારેક એ ડૂબી જ જાય છે, ક્યારેક ને ક્યારેક એ ડૂબી જ જાય છે જે રાજપાટ રાજાનો દીકરો ચલાવે છે. કે ક્યારેક ને ક્યારેક એ ડૂબી જ જાય છે જે રાજપાટ રાજાનો દીકરો ચલાવે છે. આ ગઝલ આ शेर खास तवज्जो चाहूंगा आप सबकी કે ડાહ્યાને ડાહ્યો શક્ય છે નહીં પણ ચલાવી લે. કે ડાહ્યાને ડાહ્યો શક્ય છે નહીં પણ ચલાવી લે, પણ મોટે ભાગે ગાંડાને ગાંડો ચલાવે છે. કે ડાહ્યાને ડાહ્યો શક્ય છે નહીં પણ ચલાવી લે, પણ મોટે ભાગે ગાંડાને ગાંડો ચલાવે છે. ખાદી અનેક જાતની હાજર છે ઓનલાઈન, ખાદી અનેક જાતની હાજર છે ઓનલાઈન. અમથા જ ગાંધીવાદીઓ ચરખો ચલાવે છે. કે જે સ્માર્ટ છે તે સત્યને સાથે જ રાખે છે. જે સ્માર્ટ છે ને તે સત્યને સાથે જ રાખે છે, પણ એમાં ભેળવીને અસત્યો ચલાવે છે. જે સ્માર્ટ છે તે સત્યને સાથે જ રાખે છે. લોકો છે ને એબ્સોલ્યુટ જુઠ્ઠું નથી બોલતા. કે જે સ્માર્ટ છે તે સત્યને સાથે જ રાખે છે, પણ એમાં ભેળવીને અસત્યો ચલાવે છે. વરરાજા બેસે એટલે એવું ન કહી શકાય, વરરાજા બેસે એટલે એવું ન કહી શકાય કે ઘોડો સવાર થઈને ઘોડો ચલાવે છે. વરરાજા બેસે એટલે એવું ન કહી શકાય કે ઘોડે સવાર થઈને એ ઘોડો ચલાવે છે. કે સામે ઉભેલા છ રડે ખુદ તો હસી શકે, સામે ઉભેલા છ રડે ખુદ તો હસી શકે, કદરૂ પાવને હાથી અરીસો ચલાવે છે.
સામે ઉભેલા છો રડે, ખુદ તો હસી શકે. કદરૂ પાવને આથી અરીસો ચલાવે છે. છલોશે છે કે ગુંડાઓ તોડબાજો મવાલી ટપોરીઓ, કે ગુંડાઓ તોડબાજો મવાલી ટપોરીઓ ચાલે છે સગડા, કેમ કે લોકો ચલાવે છે. ચાલે છે સગડા, કેમ કે લોકો ચલાવે છે. થોડા મુક્તકો રજૂ કરું છું કે શબ્દથી મંડિત થવાનું હોય છે. શબ્દથી મંડિત થવાનું હોય છે. મારે ક્યાં પંડિત થવાનું હોય છે. ને જેટલી ગઝલો રચાતી જાય છે એટલા ખંડિત થવાનું હોય છે. શબ્દથી મંડિત થવાનું હોય છે. મારે ક્યાં પંડિત થવાનું હોય છે. જેટલી ગઝલો રચાતી જાય છે એટલા ખંડિત થવાનું હોય છે. કિસ્સો કેવો સરસ મજાનો છે. બેઉ વ્યક્તિ સુખી થયાનો છે. પલ્લુ તારી તરફ નમ્યાનો તને, મુદ્દે આનંદ ઓછે ગયાનો છે. કે હો ભીડમાં જ સારું બધામાં ભળી જવાય. હો ભીડમાં જ સારું બધામાં ભળી જવાય. એકાંતમાં તો જાતને સામે મળી જવાય. ને સામે મળી જવાય તો બીજું તો કંઈ નહીં પણ કેમ છો કહીને ન પાછા વળી જવાય. કે સમય જવાનીએ બે ચાર રીત આવે છે. સમય જવાનીએ બે ચાર રીત આવે છે. કોઈનો કાળ વીતે છે, કોઈ વિતાવે છે. સમય જવાનીએ બે ચાર રીત આવે છે. કોઈનો કાળ વીતે છે, કોઈ વિતાવે છે. કે નિભાવી જાણે જે માણસને તેઓ ક્યાં મળશે. વચન તો બાકી ઘણા માણસો નિભાવે છે. ને જેને ખાલીપો લાગે છે પળભર, તેઓ ગમતું કશુંક અડી લે છે. જેને ખાલીપો લાગે છે પળભર, તેઓ ગમતું કશુંક અડી લે છે. કે જે ભયાનક રીતે અટૂલા છે તે તો ટોળામાં પણ રડી લે છે. જે ભયાનક રીતે અટૂલા છે તે તો ટોળામાં પણ રડી લે છે. ને આખે આખા જુદા થયા તો પણ આ મોહબ્બત રહી છે એ દુઃખ છે. આખે આખા જુદા થયા તો પણ આ મોહબ્બત રહી છે એ દુઃખ છે. કે હબ ફાટી પડ્યું છે એથી વધુ છત સલામત રહી છે એ દુઃખ છે. આખે આખા થયા જુદા તો પણ આ મોહબ્બત રહી છે એ દુઃખ છે. કે હબ ફાટી પડ્યું છે એથી વધુ છત સલામત રહી છે એ દુઃખ છે. કે એક ઠંડી નજરથી થીજે છે જે ન થીજાતા હિમ પ્રપાતોમાં. એક ઠંડી નજરથી થીજે છે જે ન થીજાતા હિમ પ્રપાતોમાં. સાત સાગર તરી જનારા પણ છેવટે લાગરે આઘાતોમાં. તો ગઝલનો મતલબ એનો ક્યાં ગામ લોકોને વાંધોય હોય છે. એનો ક્યાં ગામ લોકોને વાંધોય હોય છે. જ્યાં ગામ હોય છે ત્યાં ઉકરડોય હોય છે. જ્યાં ગામ હોય છે ત્યાં ઉકરડોય હોય છે. ને જીવવાને માટે જે દવાઓ હું ખાઉં છું, જીવવાને માટે જે દવાઓ હું ખાઉં છું, મરવાને માટે એ જ દવાઓ હોય છે. કે મરવાને માટે એ જ દવાઓ હોય છે. કે જ્યાં પહોંચવું સરળ છે નીકળવું સરળ નથી. દિલમાં અમુક એવા પ્રદેશો હોય છે. કૂતરાની પૂંછડી હો ભલે માકી પણ કદીક, કૂતરાની પૂંછડી હો ભલે માકી પણ કદીક માલિક એનાથી વધુ વાંકો હોય છે. કૂતરાની પૂંછડી હો ભલે માકી પણ કદીક માલિક એનાથી વધુ વાંકો હોય છે. કે પડવાને વાંકે ઊભી રહેલી દિવાલને, પડવાને વાંકે ઊભી રહેલી દિવાલને કૂંપળનો કે તિરાડનો ટેકોય હોય છે. કૂંપળનો કે તિરાડનો ટેકોય હોય છે. કે મંગળ ઉપર જઈને કરી આવે ખોદકામ. મંગળ ઉપર જઈને કરી આવે ખોદકામ. એ માનવી ઘરોમાં વિચારોય હોય છે. કે મંગળ ઉપર જઈને કરી આવે ખોદકામ. એ માનવી
ઘરોમાં વિચારો એ હોય છે. અને છેલ્લો શેર છે કે પૃથ્વીને પીડનારની યાદીમાં જોયું તો, પૃથ્વીને પીડનારની યાદીમાં જોયું તો ગાંડોય હોય છે અને ડાયોય હોય છે. કે પૃથ્વીને પીડનારની યાદીમાં જોયું તો ગાંડોય હોય છે અને ડાયોય હોય છે. બીજી કદમ કે નખની સાથે આંગળીઓને છોલો તે થોડું ચાલે. નખની સાથે આંગળીઓને છોલો તે થોડું ચાલે. સ્પર્શને આવી રીતે કરી દો પોલો તે થોડું ચાલે. સ્પર્શને આવી રીતે કરી દો પોલો તે થોડું ચાલે. ને આપને લીધે દુનિયા સાથે બોલવાનું મેં બંધ કર્યું. આપને લીધે દુનિયા સાથે બોલવાનું મેં બંધ કર્યું. આપ હવે મારી સાથે નહીં બોલો તે થોડું ચાલે. ને આપને દૂરથી જોઈ બીજાઓ કેફમાં ડોલે તે ચાલે. આપને દૂરથી જોઈ બીજાઓ કેફમાં ડોલે તે ચાલે. પણ તેઓને જોઈ તમે પણ ડોલો તે થોડું ચાલે. આપને દૂરથી જોઈ બીજાઓ કેફમાં ડોલે તે ચાલે. પણ તેઓને જોઈ તમે પણ ડોલો તે થોડું ચાલે. કે લાગણીઓની કિંમત કરવાનું કીધું તો ઉત્તરમાં, લાગણીઓની કિંમત કરવાનું કીધું તો ઉત્તરમાં લાગણીઓને ત્રાજવે મૂકી તોલો તે થોડું ચાલે. કે લાગણીઓની કિંમત કરવાનું કીધું તો ઉત્તરમાં લાગણીઓને ત્રાજવે મૂકી તોલો તે થોડું ચાલે. અને આપના ફોલોઅર્સ હજારો હોય તેમાં ક્યાં વાંધો છે? આપના ફોલોઅર્સ હજારો હોય તેમાં ક્યાં વાંધો છે? આપ ગમે તેવાને કરો જો ફોલો તે થોડું ચાલે. આપ ગમે તેવાને કરો જો ફોલો તે થોડું ચાલે. ને કોઈ વખત ડ્યુએટ જો ગાઓ તો અમે સાથે ગણગણીએ. કોઈક વખત ડ્યુએટ જો ગાઓ તો અમે સાથે ગણગણીએ. મહેફિલોમાં કાયમ ગાઓ છો સોલો તે થોડું ચાલે. કે મહેફિલોમાં કાયમ ગાઓ છો સોલો તે થોડું ચાલે. અને છેલ્લો શેર છે કે વાળ સવારો તે વખતે બારી ખોલો તે સારું છે. વાળ સવારો તે વખતે બારી ખોલો તે સારું છે. પણ સામે હું હોઉં ત્યારે નહીં ખોલો તે થોડું ચાલે. વાળ સવારો તે વખતે બારી ખોલો એ સારું છે. પણ સામે હું હોઉં ત્યારે નહીં ખોલો તે થોડું ચાલે. સજનવાના થોડા શેર બોલું છું. દીર્ઘ નઝમમાંથી થોડા શેર, થોડા 4 લાઇનર્સ પણ છે એની અંદર, થોડા 2 લાઇનર્સ છે. કે સૂર્ય સામે એક આછું સ્મિત કરે એવું સજનવા. સૂર્ય સામે એક આછું સ્મિત કર એવું સજનવા. કે થઈ પડે મુશ્કેલ એને ત્યાં ટકી રહેવું સજનવા. ને આભને પળમાં બનાવી દે તું પારેવું સજનવા. થઈ જશે ભરપાઈ પૃથ્વીનું બધું દેવું સજનવા. ને તીર ને તલવારથી આવી રીતે ન લડ સજનવા. પેન ને પોથી પકડ ને ગીત ગઝલો પઢ સજનવા. આ દિશામાં આ તરફ આ બાજુ આગે બઢ સજનવા. બહુ પડ્યા છે અહીંયા જીતાયા વગરના ગઢ સજનવા. કે આપણું તો કામ તદ્દન સાદું ને સીધું સજનવા. આપણું તો કામ તદ્દન સાદું ને સીધું સજનવા. મેળવ્યું ઓછું અને ઝાઝું દઈ દીધું સજનવા. વાર્તા કરતા જરા જુદું જીવી લીધું સજનવા. ખાધું ને પીધું પરંતુ રાજ ના કીધું સજનવા. કે આપણું તો કામ તદ્દન સાદું ને સીધું સજનવા. મેળવ્યું ઓછું અને ઝાઝું દઈ દીધું સજનવા. વાર્તા કરતા જરા જુદું જીવી લીધું સજનવા. ખાધું ને પીધું પરંતુ રાજ ના કીધું સજનવા. ને ત્યાં ભલે અંધાર આદિમતાને ઘૂંટે છે સજનવા. ત્યાં ભલે અંધાર આદિમતાને ઘૂંટે છે સજનવા. ને ત્યાં ભલે કામુકતા પથ્થરમાં ફૂટે છે સજનવા. ત્યાં ભલે અંધાર આદિમતાને ઘૂંટે છે સજનવા. ત્યાં ભલે કામુકતા પથ્થરમાં ફૂટે છે સજનવા. પણ તમે એમાં ઉમેરો છો જે કંઈ ભાવુકતા તે
પણ તમે એમાં ઉમેરો છો જે કંઈ ભાવુકતા, એ ખજૂરાહોના શિલ્પોમાં એ ખૂટે છે સજનવા. કે ખજૂરાહોના શિલ્પોમાં એ ખૂટે છે સજનવા. ને દૂરથી જોનારને એ કોણ સમજાવે સજનવા? કે દૂરથી જોનારને એ કોણ સમજાવે સજનવા? કે નિકટ આવ્યા વિના અમને નહીં ફાવે સજનવા. દૂરથી જોનારને કોણ સમજાવે સજનવા? કે નિકટ આવ્યા વિના અમને નહીં ફાવે સજનવા. મધને જો ચાખી જુઓ ને તો જ એ ભાવે સજનવા. મધને જો ચાખી જુઓ ને તો જ એ ભાવે સજનવા. મધપુડાને જોવાની થોડી મજા આવે સજનવા. કે મધપુડાને જોવાની થોડી મજા આવે સજનવા. કે છે કશિશ કઈ એવી આ કાયા કસુંબલમાં સજનવા. છે કશિશ કઈ એવી આ કાયા કસુંબલમાં સજનવા. કે જાન સામેથી લૂંટાવા ચાલી ચંબલમાં સજનવા. કે હાથ અડતા નીતર્યું જળ થઈ જશે ડોળું સજનવા. આપની સરકેલ વીંટી કઈ રીતે ખોળું સજનવા. કે 1 2 3 4 5 6 7 8 9 10 સજનવા. લગભગ છંદમાં જ છે બધું. આંકડા શાસ્ત્રીઓએ બી બધું છંદમાં જ આખું બનાવેલું. બેન માધુરીએ તેજાબ નામના ફિલ્મમાં ગાયું ને, તેના લગભગ 12 વર્ષ પહેલા મેં આ લખેલું. 1 2 3 4 5 6 7 8 9 10 સજનવા. ચાહવા માટે ગણતરી આટલી છે બસ સજનવા. 1 2 3 4 5 6 7 8 9 10 સજનવા. ચાહવા માટે ગણતરી આટલી છે બસ સજનવા. કે પારધી લાખો ને આગળ 5 10 હરણો સજનવા. આટલા સહેલા છે જીવતરના સમીકરણો સજનવા. કે જ્ઞાન પ્રાપ્તિની ભલે ને ના પડી આદત સજનવા. જ્ઞાન પ્રાપ્તિની ભલે ને ના પડી આદત સજનવા. કે એક સારસ જોઈને થઈ જઈશું સારસ્વત સજનવા. કે જ્ઞાન પ્રાપ્તિની ભલે ને ના પડી આદત સજનવા. એક સારસ જોઈને થઈ જઈશું સારસ્વત સજનવા. ખાલી હો તો પાછી તારી ઓઢણી લઈ લે સજનવા. ખાલી હો તો પાછી તારી ઓઢણી લઈ લે સજનવા. ને હાથ સાથે હો તો કિંમત 100 ગણી લઈ લે સજનવા. હાથ સાથે હો તો કિંમત 100 ગણી લઈ લે સજનવા. ને જે કંઈ હો સત્વરે ને સદ્ય હાજર કર સજનવા. જે કંઈ હો તે સત્વરે ને સદ્ય હાજર કર સજનવા. ગદ્ય અથવા પદ્ય અથવા મદ્ય હાજર કર સજનવા. કે ગદ્ય અથવા પદ્ય અથવા મદ્ય હાજર કર સજનવા. કે ટેરવા માંગે છે તમને આટલું પૂછવા સજનવા. ટેરવા માંગે છે તમને આટલું પૂછવા સજનવા. કે આંસુઓ સાથે અવાજો કઈ રીતે લૂછવા સજનવા. કે આંસુઓ સાથે અવાજો કઈ રીતે લૂછવા સજનવા. અને શબ્દને શોભે નહીં આ કાગઝી વસ્ત્રો સજનવા. શબ્દને શોભે નહીં આ કાગઝી વસ્ત્રો સજનવા. આજથી પત્રોને બદલે લખજે નક્ષત્રો સજનવા. ક્યાં તો પીઝાના મિનારાને હવે પાડો સજનવા. ક્યાં તો પીઝાના મિનારાને હવે પાડો સજનવા. નહીં તો મારી જેમ એને ઢળતા શીખવાડો સજનવા. નહીં તો મારી જેમ એને ઢળતા શીખવાડો સજનવા. ને આપ રાણી હોવાનો ચોક્કસ કરો દાવો સજનવા. પણ એ રાજાને નહીં રૈયતને સમજાવો સજનવા. કે આપ રાણી હોવાનો ચોક્કસ કરો દાવો સજનવા. પણ એ રાજાને નહીં રૈયતને સમજાવો સજનવા. ને જાણી લે કે આખું વાસ્તુશાસ્ત્ર છે ખોટું સજનવા. જાણી લે કે આખું વાસ્તુશાસ્ત્ર જે છે ખોટું સજનવા. વાસ જેમાં તું કરે એ વાસ્તુ સાચું સજનવા. કે વાસ જેમાં તું કરે એ
એ વાસ્તુ સાચું સજનવા. કે મનને માથું મૂકવા દો આપની ડોકે સજનવા, જેથી એ ઝોકે ચડે તો કોઈ નહીં ટોકે સજનવા. કે પૂર્વમાં પ્રજળે પીડા, દક્ષિણમાં દાવા નળ સજનવા. મળવું હો તો આ દિશા ચક્રોની બહાર મળ સજનવા. બે અમારા દ્રગ સજનવા, બે તમારા દ્રગ સજનવા. વચ્ચેથી ગાયબ પછી બાકીનું આખું જગ સજનવા. આંખ ખુલ્લે આમ તમને સોસરું જોતી સજનવા. પંખીઓને પાળની પરવા નથી હોતી સજનવા. ને મન અમારું સાવ કાચી કોળીલી કન્યા સજનવા. કેવી રીતે જાળવે દર્પણની આમન્યા સજનવા. કે ના કશાનું જ્ઞાન નવકો શાસ્ત્રના પંડિત સજનવા. બસ નયા વિસ્મયની વાણીથી અમે મંડિત સજનવા. કે આપનું વર્ણન જો કરવા જાઉં હું સાચું સજનવા, તો કાવ્ય રહી જાય છે કાલું ઘેલું ને કાચું સજનવા. ને આપ સામે આપની વાતો ન થઈ શકતા સજનવા. એક બતલા કહીને તુરત જ કહી દીધો મકતા સજનવા. કે હાથમાં પકડ્યો તમારો હાથ તો લાગ્યું સજનવા. મન પ્રથમ વાર જ ઉઘાડી પોપચા જાગ્યું સજનવા. ને હાથમાં રાખ્યા જીવનભર પેન ને પોથી સજનવા. હાથમાં રાખ્યા જીવનભર પેન ને પોથી સજનવા. પણ લખી અંતે જીવનની જોડણી ખોટી સજનવા. ને સાવ અલગ રીતે મોહબ્બતને છતી કરીએ સજનવા. કે સાવ અલગ રીતે મોહબ્બતને છતી કરીએ સજનવા. આપને મળવાની સઘળી તક જતી કરીએ સજનવા. ને આપના લોચનમાં અડધી રાત તક જાગ્યો સજનવા. આપના લોચનમાં અડધી રાત તક જાગ્યો સજનવા. ને હું વીતેલા 20 સૈકા ભૂલવા લાગ્યો સજનવા. ને દૂરથી જો આપને નિરખ્યા ઉપર છલ્લા સજનવા. દૂરથી જો આપને નિરખ્યા ઉપર છલ્લા સજનવા. નાસિકા પર રાત રાણીના થયા હલ્લા સજનવા. નાસિકા પર રાત રાણીના થયા હલ્લા સજનવા. ને પ્રેમ પાણીપતમાં કર કુરુક્ષેત્રે કર ક્રીડા સજનવા. પ્રેમ પાણીપતમાં કર કુરુક્ષેત્રે કર ક્રીડા સજનવા. જા ધસી જા મ્યાનમાં લઈ પાનના બીડા સજનવા. ને ડર નિકટતાનો જ હો તો ના જશો આઘા સજનવા. ડર નિકટતાનો જ હો તો ના જશો આઘા સજનવા. બરફના થોડા હિમાલય પર પડે ડાઘા સજનવા. કે બરફના થોડા હિમાલય પર પડે ડાઘા સજનવા. ને આજ કઈ એવી કુશળતાથી રમો બાજી સજનવા. આજ કઈ એવી કુશળતાથી રમો બાજી સજનવા. જીતનારા સંગ હારે રાય હો રાજી સજનવા. કે જીતનારા સંગ હારે રાય હો રાજી સજનવા. ને ફેંકી દે મુગટો ફગાવી નાખ સિંહાસન સજનવા. ફેંકી દે મુગટો ફગાવી નાખ સિંહાસન સજનવા. છુટ્ટે કેશે ભોય પર બેસીને કર શાસન સજનવા. છુટ્ટે કેશે ભોય પર બેસીને કર શાસન સજનવા. ને કોઈએ ઈચ્છી ન હો એવી કદી થઈ જા સજનવા. કોઈએ ઈચ્છી ન હો એવી કદી થઈ જા સજનવા. તીખી તુરી તામસી ને તળપદી થઈ જા સજનવા. ને વટ વ્યસન કે વેર સૌ બાલકને વશ થાશે સજનવા. વટ વ્યસન કે વેર સૌ વાલકને વશ થાશે સજનવા. પણ શરૂમાં થોડી થોડી કશમકશ થાશે સજનવા. કે હાથમાં હો આપના ઝળહળતી એક શમ્મા સજનવા. હાથમાં હો આપના ઝળહળતી એક શમ્મા સજનવા. ને અમારા ઘાસના ઘરને ઘણી ખમ્મા સજનવા. ને અમારા ઘાસના ઘરને ઘણી ખમ્મા સજનવા. ને આજ દરિયાઓની દાનત પર પડે છે શક સજનવા. કે ક્યાં ઉડે છોડો તે ક્યાં જઈ વાગતી છાલક સજનવા. આજ દરિયાઓની દાનત પર પડે છે શક સજનવા. ક્યાં ઉડે છોડો ને ક્યાં જઈ વાગતી છાલક સજનવા. ને ક્યાંક કત્લેઆમ ક્યાંક આરામ ફરમાવો સજનવા. ક્યાંક કત્લેઆમ ક્યાંક આરામ ફરમાવો સજનવા. બેમાંથી શેમાં છે મારું નામ ફરમાવો સજનવા. છેલ્લો શેર છે કે જે ન હો પુરવાર તે સઘળું નથી કઈ છળ સજનવા. જે ન હો પુરવાર
તે સઘળું નથી કઈ છળ સજનવા, કે આંખથી આગળનું જોતી હોય છે અટકળ સજનવા. આંખથી આગળનું જોતી હોય છે અટકળ સજનવા. કે એકાદ હળવો શબ્દ ને એકાદ હળવું ગીત, એકાદ હળવો શબ્દ ને એકાદ હળવું ગીત, એથી હળવું હોઠ પર લાવી દો એક સ્મિત, કે આભાર આપને જ જો કહેવાનું હોય તો આથી વધારે સારી નથી બીજી કોઈ રીત. થેન્ક યુ વેરી મચ.